હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને ચટપટી એવી વઘારેલી રોટલીની રેસીપી। વધેલી રોટલીને વઘારીશું, એકદમ ટેસ્ટી બને છે અને એકદમ હેલ્ધી રેસીપી છે। તમે નાસ્તામાં ચા સાથે આ વઘારેલી રોટલી બનાવીને ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો। ખૂબ જ ઓછા તેલમાં એકદમ ટેસ્ટી એવી ચટપટી વઘારેલી રોટલી બનાવીશું। તો ચાલો વઘારેલી રોટલી બનાવવાનું શરૂ કરીએ। તેના માટે મેં અહીંયા 6 નંગ વધેલી રોટલી લીધી છે। રોટલી ઠંડી લેવાની, ઠંડી રોટલીના ટુકડા સરળ રીતે થઈ જશે, માટે બને તો ઠંડી રોટલીનો જ ઉપયોગ કરવાનો। રોટલીને આ રીતે બે રોટલી લઈ ટુકડા કરી લઈએ। રોટલીના એકદમ નાના નાના ટુકડા કરવાના, જેટલા થાય તેટલા આ રીતે નાના નાના ટુકડા કરવાના। તો મેં વધેલી રોટલીના પાત્રાની રેસીપી પણ આપી છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો। બહુ ટેસ્ટી બને છે અને બહુ હેલ્ધી પણ છે। તો આ રીતે બધી જ રોટલીના ટુકડા કરી લઉં છું। તો બધી જ રોટલીના આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે। હવે તેમાં આપણે મસાલા કરીશું। તો એમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, સાથે હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હાફ ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું। તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો। સાથે 2 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું। તમે અહીંયા આખી ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। મીઠું રોટલીમાં પણ છે, માટે અહીંયા થોડું ઓછું લેવાનું છે। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। તો અહીંયા મસાલાને રોટલી સાથે સારી રીતે મિક્સ કરી લીધા છે, તમે જોઈ શકો છો। હવે રોટલીને વઘારીશું। રોટલી વઘારવા માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। રાઈ સરસ ફૂટે એટલે હાફ ટીસ્પૂન જીરું ઉમેરીશું અને સાથે જ 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને લીડ ઢાંકી દઈશું। તો તલ સરસ ફૂટી ગયા છે। હવે તેમાં 1 ચપટી જેટલી હિંગ ઉમેરીશું, 6 થી 7 નંગ મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 2 લીલા મરચાંને ઝીણા કટ કરીને ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ। મરચાંને 1 મિનિટ માટે સાતળવા દઈએ। મરચાં હલકા ફ્રાય થાય પછી તેમાં અડધો કપ બારીક કટ કરેલી ડુંગળી ઉમેરીશું। જો તમે અહીંયા ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની। બધું જ બરાબર મિક્સ કરી દઈએ। ડુંગળીનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ ડુંગળીને સાંતળીશું। તો લગભગ 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો ડુંગળીનો કલર થોડો ચેન્જ થવા લાગ્યો છે। આ સમયે થોડું મીઠું ઉમેરીશું। મીઠું રોટલીમાં પણ નાખેલું છે, માટે અહીંયા ઓછું લેવાનું છે। હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને ડુંગળી અને મરચાંને સાંતળવા દઈશું। તમે જોઈ શકો છો ડુંગળી અને મરચાં સરસ સંતળાઈ ગયા છે। હવે આમાં આપણે તૈયાર કરીને રાખેલી મસાલા રોટલી ઉમેરીશું। ગેસની ફ્લેમ સ્લો કરીને સારી રીતે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમ હાઈ રાખીને તમે રોટલી વઘારશો તો રોટલી થોડી ચવડ બનશે અને ચાવવામાં દાંતી ચોંટશે। તો સ્લો ફ્લેમ પર જ રોટલી વઘારવાની। રોટલીને બરાબર મિક્સ કરી દઈએ। આ રોટલીને આપણે થોડી ક્રિસ્પી કરીશું, તેનાથી બહુ સારો ટેસ્ટ આવશે। તો બધા જ મસાલા સાથે રોટલીને સારી રીતે મિક્સ કરી લીધી છે। હવે આપણે આને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લેશું। વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે। તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને ચેક કરીએ તો રોટલી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે। રોટલીને એકવાર બરાબર મિક્સ કરી દઈએ અને એમાં ઉપરથી લીલા ધાણા ઉમેરીશું। હવે ગેસની આંચ બંધ કરી દઈએ અને ધાણાને રોટલી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે રોટલીને સર્વ કરી લઈએ। તો આપણી વઘારેલી રોટલી બનીને તૈયાર છે। બહુ ઇઝી રેસીપી છે અને બહુ જ ઝડપી બની જાય છે અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી છે। તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।
બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. થેન્ક યુ ફોર વોચિંગ.